હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ અને હૃદયપૂર્વક નું સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ અને સ્વાગત સર્વનું હૃદયપૂર્વક સ્વાગત. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. જો આ બધી પ્રાર્થના કરતા હોઈએ ને, દાખલા તરીકે આ જે પર્ટિક્યુલર શ્લોક છે, દદાતિ સ્વપદાંતિકમ, એટલે ક્યારે મને તમે તમારા ચરણ કમળોમાં શરણ આપશો. કોને પૂછ આ કોને શ્લોક છે આ રહ્યો આપણો? રૂપ ગોસ્વામી પૂછે ને પ્રભુજી. Rupa Goswami is asking Chaitanya Mahaprabhu's lotus feet. એકચ્યુઅલી એવું છે કે ચૈતન્ય મહાપ્રભુને જેમને પોતાના હૃદયમાં ધારણ કરીને એમની જે આ સંકીર્તન ચળવળ છે એ આખા વિશ્વમાં સ્થાપિત કરવા માટેની જે ભેખ લઈને તમે ફરો છો, એવા રૂપ ગોસ્વામી ક્યારે મને તમારા ચરણ કમળોમાં આશ્રય આપશો. એટલે રૂપ ગોસ્વામીને પ્રાર્થના છે આની, બરાબર. કારણ કે શિલા પ્રભુપાદે શું કીધું છે, આપણે બધા રૂપાનુગા છીએ. જે ઇસ્કોન જે છે આખું રૂપાનુગા કહેવાય. રૂપ ગોસ્વામીના દેખરેખમાં ચાલી રહ્યું છે. પ્રભુપાદે ભગવદ્ ગીતાનું જે પ્રસ્તાવના જે છે એમાં ક્લિયરલી લખેલું છે કે ઇસ્કોન મુવમેન્ટ એ રૂપ ગોસ્વામી દેખરેખમાં ચાલી રહી છે. એટલે અત્યારે પણ રૂપ ગોસ્વામી એને વધારી રહ્યા છે અને મેન્ટેન કરી રહ્યા છે, રાઈટ. સો આપણે એમને પ્રાર્થના કરીએ છીએ. તો જ્યારે પણ આ શ્લોક બોલતા હોઈએ, આપણા મનમાં એવો ભાવ હોવો જોઈએ કે હે રૂપ ગોસ્વામી મહારાજ, ક્યારે મને તમારા ચરણોમાં શરણ આપશો. દેટ મીન્સ કે ભગવાનના પાર્ષદો જે છે, રૂપ ગોસ્વામી મહારાજ તો મંજરી છે, રૂપ મંજરી છે શ્રીમતી રાધારાણી. તો એમની સેવામાં આપણે લાગીએ તો આપણું જીવન સફળ થાય. એમની સેવામાં લાગવું એટલે કે ધામમાં રહેવું, ભગવાનની સાથે ભગવાનના સેવામાં જોડાવું ડાયરેક્ટલી. સો એવો ભાવ આપણે હોવો જોઈએ કે આપણે એમની પાસે સેવા માંગી રહ્યા છીએ, રાઈટ. બહુ જ અસરકારક છે, રાઈટ. વી મસ્ટ પ્રે વિથ ઓલ ઓફ અવર હાર્ટ. પછી હવે ગોસ્વામીઓને પ્રાર્થના. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્ર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. કોણ છે આર્યા કે વૈષ્ણવો? પતિતોને પાવન કરવા વાળા, કૃપાના સાગર, સિંધુ એટલે સાગર ને, દયાનો દરિયો છે એ લોકો. અને જે કંઈ પણ ઈચ્છા કરે, વાંછા, કલ્પતરુ એટલે જે કલ્પના કરીએ અને એ થાય એવું ઝાડ, રાઈટ. એવા કલ્પતરુ જેવા છે. તે આપણે જયારે શ્રીમદ ભાગવતમનો સ્ટડી કરીએ છીએ અત્યારે પરીક્ષિત મહારાજનું ચરિત્રનું વર્ણન આવે છે, સાથે થોડું યુધિષ્ઠિર મહારાજનું પણ છે. તો આ બધા વૈષ્ણવો જે છે એ કેવા છે? કલ્પતરુ સમાન છે, દયાના દરિયા છે. આપણા જેવા બધા પતિતોને પાવન કરવા વાળા છે, રાઈટ. તમને
તમને અનુભવ થાય કે એમનું ચરિત્ર, એમના શબ્દો, એમનું ભવિષ્ય જે અત્યારે બ્રાહ્મણો બોલે છે એ બધું વાંચવા સાંભળવાથી આપણામાં જરૂર પરિવર્તન આવે છે. નહીં તો કેટલા બધા લોકો આપણે જોઈએ જેના પ્રત્યે આપણને ખૂબ અનુગ્રહ હોય, કે આપણા સગામાં હોય, કે આપણા પડોશીમાં હોય, કે આપણા સાથે કામ કરતા હોય, આપણને એવી ઈચ્છા હોય કે ભગવાનનું નામ લે, પણ એ લે જ નહીં. આપણે જોઈએ તો જ્યારે પણ સમય મળે તો ક્યારેક મોટેથી જેને કહેવાય કે પોતાના મોબાઈલ, ટીવી કે ગમે તેમાં પોલિટિક્સ કે આ બધા જ સમાચારો સાંભળતા હોય. આપણને જોઈને ઘણી વાર કકળાટ થાય કે ભાઈ આ કેટલું એમનું જીવન ઓલમોસ્ટ મે બી 65 વર્ષ જતું રહ્યું છે, અને હવે નાવ ઇટ ઇઝ ઓલમોસ્ટ એક પગ એમ કહેવાય કે ઇટ ઇઝ વેરી નિયર. બટ જીવ ઉપર આપણે એમને કહીએ તો બી નામ ના આવે. કેમ નામ ના આવે? કારણ કે એટલો બધો રજોગુણ ભર્યો હોય કે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, રાઈટ? અને એ બધું કેનાથી જાય કે આપણે આવા મહાભાગવતો જે છે એમનું ચરિત્ર વાંચીએ તો જાય, તો આપણને ઈચ્છા થાય. અને આપણા જીવ ઉપર જો નામ આવી શકતું હોય તો સમજવું કે આપણે મહાભાગ્યશાળી છીએ, મહાભાગ્યશાળી. એ આવા બધા મહાન ભક્તોના ચરિત્ર વાંચવા, સાંભળવા, મનન કરવાથી, બોલવાથી આપણને એવી ઈચ્છા થાય. નહીં તો જીવ ઉપર નામ આવવું એ મોટા, એના જેવું સદભાગ્ય એ કે નથી. કદાચ ધન મળી જાય કોઈને બુદ્ધિ કે જ્ઞાન મળી જાય, કોઈને સારું હેલ્થ મળી જાય, શક્ય છે. સારા કુટુંબીજનો મળી જાય, શક્ય છે. બહુ કીર્તિ મળે, શક્ય છે. પણ ભગવાનનું નામ જીભ પર આવે, ઇટ ઇઝ નોટ પોસિબલ. ઇટ ઇઝ ધ હાઈએસ્ટ ફોર્ચ્યુન. અને એ આપણે આવા જે વૈષ્ણવો છે એમને આપણે આ રોજ પ્રણામ કરીએ છીએ. કોને પ્રણામ કરીએ છીએ? આ વાંછા કલ્પતરુમાં આપણે પ્રણામ કરીએ છીએ કુંતી મહારાણીને, આપણે પ્રણામ કરીએ છીએ ભીષ્મ પિતામહને, આપણે પ્રણામ કરીએ છીએ કુરુવંશની સ્ત્રીઓને, આપણે પ્રણામ કરીએ છીએ દ્વારિકાજનોને, આપણે પ્રણામ કરીએ છીએ યુધિષ્ઠિર મહારાજને, આપણે પ્રણામ કરીએ છીએ પરીક્ષિત મહારાજને, આપણે પ્રણામ કરીએ છીએ સણ ગોસ્વામીને, આપણે પ્રણામ કરીએ છીએ બધા જ ભગવાનના ભક્તોને, રાઈટ? સો શીલા પ્રભુપાદને અને એમના શિષ્યોના શિષ્યો બધા જ. સો વી શુડ ડુ ઇટ વિથ ધેટ ફરવર. એવું નહીં મિકેનિકલી કે આ તો આ પેલું મંગલાચરણ ચાલે છે ને પતવા દો પછી કે ત્યાં સુધી આપણે બીજું કંઈક કામ કરીએ. નહીં, ભાગવતમ સ્ટાર્ટ્સ વિથ મંગલાચરણ. So we should do it with all our heart. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દિવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 યમ પ્રવ્રજन्तमनुपेतमपेत સત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ. યમ પ્રવ્રજन्तમનુપેતમપેતકૃત્યં દ્વૈપાયનો પ્રેતિ તન્મયતયા તર્વોభిનેદુ તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
यः स्वानुभावमखिल श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोन्दम् यः अध्यात्मदीपमतितीर्षतां तमोन्दम् संसारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् संसारिणां करुणयाः पुराणगुह्यं व्यासयामि गुरुमुनीनाम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जय मुदीरये देवी शृण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः श्रवणे कीर्तनः इदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् यन्तस्तोयभद्राणि विदुनोति सुहृत्सताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती श्लोके भक्तिर्भवति नैष्ठिकी। भगवान श्री कृष्ण પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ઉત્તમ શ્લોક જેમને કહ્યા છે તેમના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ મારા તમારા આપણા બધાના જીવનનું સર્વોચ્ચ લક્ષ્ય છે. આમ જોવા જાવ તો એકમાત્ર લક્ષ્ય છે. આપણે જીવી શેના માટે રહ્યા છીએ, આપણે ખાઈ શેના માટે રહ્યા છીએ, આપણે શ્વાસ શેના માટે લઈ રહ્યા છીએ? આ લક્ષ્યની પ્રાપ્તિ માટે. દુર્ભાગ્યવશ માયા અને એના ગુણો જે છે એ આપણને નચાવે છે અને આપણે એ લક્ષ્યને ભૂલી જઈએ છીએ. એઝ ઇફ લાઈક એક વિદ્યાર્થી જે છે ઘરેથી સ્કૂલ જવા માટે નીકળ્યો છે, પણ રસ્તામાં બહુ સરસ મજાની દુકાનો આવે છે, તો એને કંઈક ખરીદવું હોય છે, કંઈક ખાવું હોય છે, કંઈક પીવું હોય છે. રસ્તામાં કંઈક મેળો આવે છે, એને ત્યાં આગળ મેળામાં રમવું હોય છે અને એ ભૂલી જાય છે કે એનું લક્ષ્ય શું છે. ઇવન ઘણી વાર તો સાંજ પડી જાય છે, ઘરે જવાનો સમય થાય છે, તો પણ એને યાદ આવતું નથી. વી આર ઓલ લાઈક ધેટ. વી ફોરગેટ વોટ ફોર વી આર લિવિંગ, વોટ ફોર વી આર ગિવન ધીસ બોડી, રાઈટ. અને એ લક્ષ્ય જે છે એ આપણને શ્રીમદ ભાગવતમ યાદ કરાવે છે. શીલા પ્રભુપાદ જેવા શુદ્ધ ભક્તના અનુવાદ ભાવાર્થ વાંચીને આપણને લક્ષ્ય તાજું થઈ જાય છે અને આપણને જીવનમાં એ યાદ કરવાનું અને એ લક્ષ્ય માટે જીવવાનું નવું બળ, પ્રેરણા, શક્તિ અને પ્રોત્સાહન પ્રાપ્ત થાય છે. તો આપણે જ્યારે આ રીતે શરણાગતના ભાવથી, એકાગ્રતાથી શ્રીમદ ભાગવતમનું સેવન કરશું, ત્યારે ચોક્કસ આપણને જીવનમાં એક ગતિ, એક મોટિવ લાગશે. નહીં તો ખરેખર એવું લાગે જીવન જીવવાનું શેના માટે? તો કે ભાઈ મૃત્યુ તો આવવાનું છે, ભોગવી લેવા જેટલું ભોગવાય એટલું, એવું લાગે આપણને. પણ ભાગવતમના સ્ટડી કરવાથી આપણને રિયલાઇઝ થાય કે ના, જીવન એના માટે નથી. અને ઘણા બધા ભક્તોએ કેટલા બધા જપ કર્યા હતા. આપણી જયારે આ
નિર્જળા એકાદશી, પાંડવ એકાદશી હતી ત્યારે. એ ક્યારે શક્ય બને? જ્યારે તમારું હિયરિંગ પાવરફુલ હોય, જ્યારે તમે આ બધા ભક્તોના જીવનને સમજવા માટે, જાણવા માટે, આત્મસાત કરવા માટે વ્યાકુળ હો, ત્યારે શક્ય બને. નહીં તો જપ ન કરી શકાય. ઇટ ઇઝ નોટ સો ઇઝી એન્ડ સ્ટ્રેટ ફોરવર્ડ. કેમ બધા નથી કરી શકતા? 64 માળા, 125 માળા એક દિવસમાં. હરિ બોલ, હરિ બોલ, હરિનામ પ્રભુ કી જય. That becomes possible only because of Krishna's mercy. બધા જે ભક્તોને વંદન કે જે ખરેખર આ રીતે ભગવત ભક્તિમાં લાગી પડ્યા છે આયખાને સફળ કરવામાં. અને તેઓ માત્ર પોતાનું જ નહીં, પોતાના સંપર્કમાં આવવાવાળા બધાનું કલ્યાણ કરે છે. રાઈટ. અને આપણને બધાને આનંદ થાય કે આપણે એવા ભક્તોના સંપર્કમાં છીએ. રાઈટ. આપણું આ જે એસોસિએશન છે, વર્ચ્યુઅલ એસોસિએશન છે, એનું મહત્વ કેટલું બધું છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુએ એક મેસેજ ડ્રાફ્ટ કરીને મોકલાવ્યો હતો. રાઈટ. લગભગ દરેક બેચ પૂરી થાય એટલે મેસેજ સર્ક્યુલેટ થાય છે બધા ગ્રુપમાં. વર્ચ્યુઅલ એસોસિએશનનું મહત્વ વી ડોન્ટ રિયલાઇઝ. અને આપણે અહીંયા આગળ બધા ભેગા થઈએ છીએ, એકબીજા સાથે વાતો કરીએ છીએ, ભાગવતમ બોલીએ છીએ, બધું કરીએ છીએ. આપણને બધાને એકબીજાના ભાવનો લાભ મળે છે, એકબીજાની ચેતનાનો લાભ મળે છે. વી આર સાવરિંગ મર્સીસ ઓન ઈચ અધર. એટલે એવા બધા જ ભક્તો જે રેગ્યુલર જપ કરે છે, જે રેગ્યુલર ભગવદ્ ગીતા ભાગવતમનો સ્ટડી કરે છે, ચૈતન્ય ચરિતામૃતનો સ્ટડી કરે છે, જે પોતાના જીવનમાં કોઈક ને કોઈક રીતે કૃષ્ણ કોન્શિયસનેસને લાવવા માટે તલપાપડ છે. દાખલા તરીકે મંગલા આરતી કરવી, કે તુલસી આરતી કરવી, ભગવાનને ભોગ ધરાવવો, ભગવાનના ભક્તોનો સંગ કરવો, અને એ સિવાય પણ જે કંઈ પણ થઈ શકે તે કરવું. હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો. ધીસ ઇઝ નોટ નોર્મલ. ગુરુ પૂજા કરવી, આ બધું બહુ નોર્મલ નહીં ગણવાનું. આ બધું મહાસદભાગ્ય છે. રાઈટ. તો બહુ સરસ, ખૂબ આનંદ થાય છે તમે બધા આ બધું શેર કરો છો. તમારી સેવા ભક્તિ જે છે ખૂબ પ્રોત્સાહનકારી છે આપણને બધાને. મને પોતાને કીર્તિકુમાર પ્રભુ આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બાપુ અમરસિંહજી પ્રભુજી, વિજયા ઝાલા માતાજી, હીર પટેલ માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી અને તેમની સાથે માતાજી, અનિતા ગોહિલ માતાજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, શોભાબેન ગુર્જર માતાજી, હિરલ પાઠક માતાજી, વિલાસ વિસ્પુતે પ્રભુજી, બિન્ની પાસવાલા માતાજી, અંકિત અધ્યારુ પ્રભુજી, મીમાસા પાઠક માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, ગુરુનાથ પ્રભુજી, પરેશ શાહ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, કલ્પના પટેલ માતાજી, જલ્પા મકવાણા માતાજી, અમિતા રાવલ માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, અર્પિતા સોલંકી માતાજી, વિનીતા પટેલ માતાજી. ટોટલ 30 છે પ્રભુજી. હરે કૃષ્ણ. 30. બધા જપા વોરિયરને અભિવાદન અને થેન્ક યુ સો મચ પ્રભુ તમારી સેવા માટે. હરિ બોલ. We'll start with શ્લોકા નંબર 20, શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 12મો અધ્યાય 20મો શ્લોક. એષ દાતા શરણ્યશ્ચ એષ દાતા શરણ્યશ્ચ યથા યૌષી નરઃ શિબિઃ યશોવીત નિતા સ્વાનામ દૌષ્યંતિરિવ યજ્વનામ એષ દાતા શરણ્યશ્ચ યથા યૌષી નરઃ શિબિઃ
યશોવીત નિતા સ્વાનામ ઔષ્યંતીરિવ યજ્વનામ એષ દાતા શરણ્યશ્ચ યથા યૌષી નરઃ શિબિઃ યશોવીત નિતા સ્વાનામ ઔષ્યંતીરિવ યજ્વનામ યૌષી નર એ એક અઘરો શબ્દ છે. હી ઔશીનર એ બંનેને ભેગા કર્યા છે. યૌશી નર, બરાબર. અને બ્રેક કરવામાં તો લગભગ બધું ક્લિયર છે. યસ પ્રભુજી પ્લીઝ. એષ દાતા શરણ્યશ્ચ યથા હૌષીર્નરસિભિઃ યશો વિતનિતા સ્વાનામ વયજ્વનામ એષ દાતા શરણ્યશ્ચ યથા હ્યોસી નરઃ શિબિઃ યશો વિતનિતા સ્વાનામ દોષ્યન્તિ એષ દાતા યથા હ્યોષી નરઃ શિબિઃ યશો વિતનિતા સ્વાનામ દુષ્યંતીરિવ યજ્ઞામ Go ahead, Prabhuji. એષ દાતા શરણ્યશ્ચ
यथा होशी नरसिभिः यथा होषि नरः यशो वितनिता स्वानाम् ओशन्तीरिव यज्वनाम् दोष्यन्तीरिव यज्वनाम् एष दाता शरण्यश्च यथा होषि नरः शिबिः यशो वीनानिता स्वाना दौष्यन्ति निवयज्वना एष दाता शरण्यश्च एष दाता यथा योषि नरः शिबिः यथा होषि नरः यशो वितनिता स्वानाम् दनिता स्वाना दोष्यन्तीरिव यज्वनाम् दोष्यन्तीरिव કોઈ બોલાવતું હોય તો સાથે નહીં બોલવાનું ને, હે ને? જે લીડ કરે એ જ બોલે. આપણી સિસ્ટમ છે સરસ, હે ને? એક વ્યક્તિ લીડ કરે, બાકી બધા ફોલો કરે. તો પ્લીઝ મેન્ટેન ડિસિપ્લિન. યસ, નેક્સ્ટ. एष दाता शरण्यश्च दाता शरण्यश्च यथा होषि नरः शिबिः यथा होषि नरः शिबिः यशो वितनिता स्वानाम् यशो वितनिता स्वाना दोष्यन्ति इव यज्वनाम् दोष्यन्तीरिव यज्वनाम् માતાજી માતાજી ईश दाता शरण्यश्च यथा ह्योषि नरः शिबिः यथा होषि नरः यशो वितनिता स्वानाम् दोष्यन्तीरिव यज्वनाम् एष दाता शरण्यश्च यथा योषि नरः शिबिः
यशोवीतनिता स्वानां दौशन्तीरिव यज्वनाम् एकदाता शरणश्च यथा नरः शिबिः निता स्वानां यशोवीतनिता स्वानां दौशन्तीरिव यज्वनाम् एष दाता शरण्यश्च यथा योषि नरः शिबिः यशोवीतनिता स्वानां दौश्यन्तीरिव यज्वनाम् ईशदाता शरण्यश्च यथा वोषि नरसिद्धिः यशोवीतनिता स्वानां दोष्यन्तीरिव यज्वनाम् एष दाता शरण्यश्च यथा योषि नरः शिबिः यशोवीतनिता स्वानां दोष्यन्तीरिव यज्वनाम् एष दाता शरण्यश्च यथा होषि नरसिद्धिः
યશોવિતનિતા સ્વાન દોષ્યંતે દેવ એષ દાતા શરણ્યસ્ય યથા યોષી નરઃ શિવિઃ યશોવિતનિતા સ્વાનાં દૌષ્યંતિ રિવ એષઃ આ બાળક દાતા દાન આપનાર શરણ્ય શરણે આવેલાનું રક્ષણ કરનાર અને યથા જેવી રીતે નક્કી ઔશીનરઃ ઉશીનર નામનો પ્રદેશ શિબી યશઃ કીર્તિ વિતનિતા ફેલાવનાર સ્વાનામ સગાવાલાના દૌષ્યંતી ઇવ દુષ્યંતના પુત્ર ભરતની જેમ યજ્વનામ જેમણે ઘણા યજ્ઞો કર્યા છે તેમના Translation by His Divine Grace, Abhay Charanarvind, A.C. Bhaktivedanta Swami Srila Prabhupada ki jai. અનુવાદ. આ બાળક કોણ છે? આ બાળક પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજ. યસ. આ બાળક ઉશીનર દેશના પ્રખ્યાત રાજા શિબીના જેવો ઉદાર દાનેશ્વરી અને શરણાગતનો રક્ષણહાર થશે અને મહારાજ દુષ્યંતના પુત્ર ભરતની જેમ તે પોતાના કુળની કીર્તિને વિસ્તારશે. બહુ સરસ વર્ણન કર્યું છે. મોટા ભાગે એવું હોય કે લોકો પોતાની કીર્તિમાં રત હોય છે, પરંતુ અહીંયા આગળ વાત છે કુળની કીર્તિને. કુળની કીર્તિ શું હતી કે કુળમાં બધા જ ભાગવતો જન્મ્યા છે, હે ને? એકે એક જેને કહેવાય કે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ભક્તો જન્મ્યા છે, એવા કુળની કીર્તિને વધારશે. રાઈટ. ચાલો, who is going to read today's ભાવાર્થ? કોઈનું અનમ્યુટ નથી. લેટ મી આસ્ક. અમરીશ પ્રભુ વાંચો ભાવાર્થ. હરે કૃષ્ણ. ભાવાર્થ બાય હિઝ ડિવાઇન ગ્રેસ શ્રીમદ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. પ્રજા એટલે જેણે ભૌતિક જગતમાં જન્મ લીધો છે તે જીવ. સોરી, વિશ્વનો પ્રભુજી. રાજા પોતાના દાન, યજ્ઞો અને શરણાગતનું રક્ષણ વગેરે કાર્યોથી વિખ્યાત બને છે. ક્ષત્રિય રાજા શરણે આવેલાનું રક્ષણ કરવામાં ગર્વ અનુભવે છે. રાજા આવા વલણને ઈશ્વર ભાવ અથવા ધર્મના કામમાં રક્ષણ આપવાની સાચી શક્તિ કહે છે. ભગવદ્ ગીતામાં ભગવાન જીવોને પોતાને શરણે આવવાનો ઉપદેશ આપે છે.
અને તેઓ બધી રીતે રક્ષણ કરવાનું વચન આપે છે. ભગવાન સર્વશક્તિમાન અને વચન પાલક છે અને તેથી તેઓ પોતાના વિવિધ ભક્તોનું રક્ષણ કરવામાં કદી નિષ્ફળ જતા નથી. રાજા ભગવાનનો પ્રતિનિધિ હોવાથી તેઓએ શરણે આવેલાનું કોઈ પણ ભોગે રક્ષણ કરવાનું વલણ રાખવું જોઈએ. ઉસ્નીરના રાજા મહારાજા ક્ષિબી મહારાજા યયાતિ નિકટના મિત્ર હતા અને મહારાજા યયાતિ તેમની સાથે સ્વર્ગમાં તેમની સાથે પહોંચી શક્યા હતા. મહારાજા ક્ષિબીને જે મૃત્યુ પછી જવાનું હતું તે સ્વર્ગની જાણ તેમને હતી અને સ્વર્ગનું વર્ણન મહાભારત આદિ પર્વ 96.6 થી 9 માં આપેલું છે. મહારાજ ક્ષિબી એવા દાનવીર હતા કે પોતાને સ્વર્ગમાં મળેલું સ્થાન પણ યયાતિને આપી દેવાની ઈચ્છા રાખતા હતા, પણ યયાતિએ તેનો સ્વીકાર કર્યો નહીં. યયાતિ મહર્ષિ અષ્ટક અને બીજાઓ સાથે સ્વર્ગમાં ગયા હતા. ઋષિઓએ પૂછવાથી તેઓએ સૌ જ્યારે સ્વર્ગે જવાના માર્ગે હતા ત્યારે યયાતિએ ક્ષિબીના ધર્મ કાર્યોનું વર્ણન કર્યું. તેઓ યમરાજની સભામાં સભ્ય બન્યા છે. યમરાજ તેમના આરાધ્ય દેવતા છે. ભગવદ્ ગીતામાં જણાવ્યા મુજબ દેવોને પૂજનારા દેવોના ગ્રહોને પામે છે. એટલે કે મહારાજ તે ખાસ ગ્રહમાં મહાન વૈષ્ણવ યમરાજના સાક્ષીદાર બન્યા છે. તેઓ જ્યારે પૃથ્વી પર હતા ત્યારે તેઓ શરણાગતના રક્ષણહાર હતા અને દાનવીર તરીકે ઘણા જાણીતા થયા હતા. સ્વર્ગના રાજા ઇન્દ્રે એક વખત શિકારી ગરુડ પક્ષીનું અને અગ્નિદેવને કબૂતરનું રૂપ લીધું. ગરુડ કબૂતરની પાછળ પડ્યું એટલે કબૂતરે ક્ષિબી રાજાના ખોળામાં આશ્રય લીધો. ગરુડે ક્ષિબી રાજા પાસે કબૂતર પાછું માંગ્યું. રાજા તેને બદલામાં બીજું માંસ આપવા માટે તૈયાર થયા હતા. કબૂતરને મારી નાખવા ગરુડને વિનંતી કરી. ગરુડે આ વિનંતીનો અસ્વીકાર કર્યો, પણ પછી એમ નક્કી થયું કે ગરુડ કબૂતરના વજન જેટલું રાજાના શરીરમાંથી કાપી આપેલું માંસ લેવા તૈયાર થશે. રાજાએ પોતાના શરીરમાંથી કાપીને ત્રાજવામાં કબૂતરની સામેના પલ્લામાં મૂકવા માંડ્યું, પણ દૈવી કબૂતરનું પલ્લું નીચે જ રહેતું હતું. પછી રાજાએ કબૂતરના તુલા કરવા માટે પોતાનું આખું શરીર પલ્લામાં મૂક્યું. તેથી દેવતાઓ તેમના ઉપર પ્રસન્ન થયા. ઇન્દ્ર રાજા અને અગ્નિદેવ મૂળ સ્વરૂપે પ્રગટ થયા અને રાજાને તેમણે આશીર્વાદ આપ્યા. દેવર્ષિ નારદે પણ ક્ષિબી રાજાનું તેમના મહાન કાર્યો માટે ગૌરવ કર્યું હતું. ખાસ તો દાન અને રક્ષણમાં મહારાજ ક્ષિબીએ પોતાના રાજ્યની પ્રજાના સંતોષ ખાતર પોતાના પુત્રનું બલિદાન આપ્યું હતું અને આવી રીતે બાળક પરીક્ષિત દાન અને રક્ષણ બાબતે બીજો ક્ષિબી થનાર હતો. દૌષ્યંતી ભારત ઇતિહાસમાં ઘણા ભારત થઈ ગયા છે, જેમાં રામના ભાઈ ભરત ઋષભ રાજાના પુત્ર ભરત અને મહારાજ દુષ્યંતનો પુત્ર ભરત પણ ઘણા પ્રખ્યાત છે. આ બધા ભરતો ઐતિહાસિક રીતે આખા બ્રહ્માંડમાં જાણીતા છે. આ પૃથ્વીનો ગ્રહ ઋષભના પુત્ર ભરત રાજાને લીધે ભારત કે ભરત વર્ષ તરીકે ઓળખાય છે, પણ કેટલાકને મતે દુષ્યંતના પુત્રના શાસનને લીધે ભારત તરીકે ઓળખાય છે. અમારા મત પ્રમાણે આ પૃથ્વીનું નામ ભારત વર્ષ ઋષભ રાજાના પુત્રના રાજ્ય ઉપરથી પડ્યું હતું. તેના પહેલા આ ભૂમિ ઈલાવતી વર્ષ તરીકે ઓળખાતી હતી, પણ ઋષભના પુત્ર ભરતના રાજ્યારોહણ પછી આ ભૂમિ ભારત વર્ષ તરીકે પ્રખ્યાત થઈ હતી. પણ આ બધા છતાં મહારાજ દુષ્યંતનો પુત્ર ભરત ઓછો જાણીતો ન હતો. તે મહત્વની સૌંદર્ય સામ્રાજ્ઞી શકુંતલાનો પુત્ર હતો. મહારાજ દુષ્યંતને વનમાં શકુંતલા સાથે પ્રેમ થયો હતો અને ત્યાં ભરતનો જન્મ થયો હતો. તે પછી દુર્વાસા મુનિના શ્રાપને લીધે મહારાજ દુષ્યંત શકુંતલાને ભૂલી ગયા અને ભરતને તેની માતાએ વનમાં ઉછેરીને મોટો કર્યો. બાળપણમાં પણ તે એટલો બળવાન હતો કે તે જંગલના સિંહો અને હાથીઓને પડકારતો. જેમ નાના બાળકો કૂતરા અને બિલાડા સાથે રમે છે તેમ તે તેની સાથે લડતો. આ બાળક આટલો બધો કહેવાતા અર્વાચીન ટાર્ઝનથી પણ વધારે બળવાન બન્યો હતો. તેથી તે વનના ઋષિઓએ તેનું નામ સર્વદમન પાડ્યું હતું. મહારાજ ભરતનું સંપૂર્ણ વર્ણન મહાભારતના આદિ પર્વમાં આપેલું છે. મહારાજ દુષ્યંતના પુત્ર વિખ્યાત મહારાજ ભરતના વંશમાં જન્મેલા હોવાને લીધે પાંડવોને કેટલીક વાર ભારત તરીકે સંબોધવામાં આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા સુદુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. સો પ્રભુપાદ આપણને બધું જ પીરસી રહ્યા છે જે જરૂરી છે તે. ગઈકાલના શ્લોકમાં આપણે જોયું હતું કે પરીક્ષિત મહારાજ જે આ બાળક તરીકે જન્મ્યા છે
તેમના ગુણો કેવા હશે તેના વિશે જે ભવિષ્ય ભાંકવામાં આવ્યું છે, તે ભવિષ્યમાં એવું કહે છે કે ભાઈ આ વ્યક્તિ જે છે એ કેવા સર્વના પાલક થશે. અને આપણે જોયું હતું સર્વના પાલક થવું એટલે શું? સર્વના પાલક થવું એટલે બધાનું પાલન કરવું. પાલન કરવું એટલે શું? ખાવા પીવાની વ્યવસ્થા કરવી, બરાબર ને? પહેરવા માટે કપડાની વ્યવસ્થા કરવી, રહેવા માટે ઘરની વ્યવસ્થા કરવી, ઇન્દ્રિય તૃપ્તિ આનંદ પ્રમોદની વ્યવસ્થા કરવી, બરાબર ને? પાલન કરવું એટલે આધ્યાત્મિક રસ્તે લઈ જાય. આધ્યાત્મિક રસ્તો બતાવો, ભગવાનના ધામમાં લઈ જાય. કરવાય નહીં. હરી બોલ, સરસ, ધન્યવાદ. સાચું પાલન એને કહેવાય. એને પ્રભુપાદ તો એવું કહે છે કે તમે તમારા બાળકોને જો જન્મ મૃત્યુના ચક્રમાંથી છોડાવવા માટે ગાઈડ ન કરી શકતા હો, અથવા એવું જીવન તમે પોતે ન જીવતા હો કે જેથી તમે પોતે પ્રયત્ન કરી રહ્યા હો જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટવાનું, અને તમને એટલીસ્ટ એ જોવે એવું તમે જો ઉદાહરણ પ્રદાન ન કરી શકતા હો, તો તમારે સંતતિ ઉત્પન્ન કરવાનો હક જ નથી. પ્રભુપાદના સ્ટેટમેન્ટ તો બહુ જ એને કહેવાય ને કે સ્ટ્રોંગ હોય છે, પણ સાર એ છે કે એને પાલન કહેવાય. અને તમને લાગતું હોય અસર નથી, મે બી આજથી 2-5 દિવસ, 2-5 મહિના, 2-5 વર્ષ, ઘણી વાર એવું થાય કે દસકાઓ પછી માતા પિતા ભૂમિ ઉપર હાજર ના હોય ત્યારે સંતાનને એવું યાદ આવે કે મારા પિતા મારા માતા આવી રીતે જીવન જીવતા હતા ને એને એવું જીવવાની ઈચ્છા થાય, તો એને કહેવાય સાચું પાલન પોષણ કર્યું. નહીં કે એને એવો ભણાવું કે ભણીને એ સારું ધન કમાઈ શકે. ધન કમાઈને શું કરે કે લગ્ન કરીને પોતાના જેને જે કંઈ પણ ઈચ્છા હોય એને તૃપ્ત કરી શકે. નો, દેટ ઇઝ નોટ ધ રિયલ મેન્ટેનન્સ. સાચું મેન્ટેનન્સ ભગવાન કરે છે, વિષ્ણુ કરે છે, રાઈટ? આપણને બધાને આપણે જેટલો સમય સૂર્યપ્રકાશમાં પસાર કરીએ છીએ બધા જીવો, એટલું એમનું આધ્યાત્મિક વિકાસ થાય છે. ભલે અજાણે કશું ના કરતો હોય તો પણ બહુ જ સ્લોએસ્ટ પ્રોગ્રેસ થાય છે. જેટલા સૌર વર્ષ જીવ પસાર કરે અલગ અલગ શરીરોમાં, એટલો એનો આધ્યાત્મિક વિકાસ થતો હોય છે, સ્લોલી, રાઈટ? તો એ પણ આપણે ભગવાન કરી રહ્યા છે આપણો વિકાસ, પણ આપણે એ વિકાસને સ્પીડઅપ કરવો જોઈએ. તો પરીક્ષિત મહારાજ એવા હતા, એવા પાલક હતા, એવું જીવન જીવ્યા કે આખા પ્રજાને એ રીતે એ બાળકની જેમ જે સમજતા હતા કે આ પ્રજા શું છે, એમની બાળક છે, અને બાળક જે છે એને જન્મ મૃત્યુમાંથી મુક્ત કરવો જોઈએ. એના માટે હંમેશા જેને કહેવાય જાગૃત હતા. બીજું કે એ બ્રાહ્મણ ધર્મને અનુસરવા, ખાસ કરીને વચન પાલનમાં દશરથજીના પુત્ર ભગવાન રામ જેવા થશે, રાઈટ? ભગવાન રામ કેવા હતા વચનના? એકદમ, દાખલા તરીકે પ્રાણ જાય પણ વચન ના જાય. હા, પ્રાણ જાય પણ વચન ના જાય. વિભીષણ જયારે આવ્યા હતા શરણે, ત્યારે એમને તરત જ બીજા દિવસે એનો રાજ્યાભિષેક કરી દીધો લંકાના રાજા તરીકે. એટલે લક્ષ્મણજી એમને ખૂણામાં લઈ જાય છે કે પ્રભુ, મારી એક શંકા છે. કે શું શંકા છે? કે જુઓ, તમે વિભીષણને તો લંકાનો રાજા બનાવી દીધો. કે હા. વિભીષણ કે શરણે આવ્યો એટલે બનાવ્યો. કે હા. હવે કે કાલે ઉઠીને રાવણ શરણે આવી જશે, પછી શું કરશો? કે રાવણને તો તમે ઉઠાડી નહીં શકો. જો એ તમારા શરણે આવ્યો તો એને તો લંકાનું રાજ્ય કન્ટિન્યુ કરવું પડશે. પછી તો કે આપણું વચન જતું રહેશે ને. ભગવાન એકદમ સ્મિત ભર્યા હાસ્ય સાથે ગળે લગાવે છે લક્ષ્મણને કે તને મારા વચનનો ખૂબ ખ્યાલ છે, તું ખરેખર જેને કહેવાય ને કે ઈક્ષ્વાકુ વંશમાં જન્મ્યો છે. વચનનું બહુ મહત્વ છે. ઓકે, કે એના માટે પણ મેં વિચારી રાખ્યું છે. કે શું? તો કે અયોધ્યાની ગાદી ખાલી જ છે ને, કે મારા કહેવા માત્રથી ભરત તૈયાર થઈ જશે, કે હું વિભીષણને આપી દઈશ, રાઈટ? સો મચ હે ને, ઇટ વોઝ લાઈક ધેટ. એટલે વચન પાલનમાં એટલા બ્રાહ્મણ ધર્મને અનુસરવા માટે કોઈને એવું થાય કે ભાઈ જેને એવી ટ્રેનિંગ મળી હોય અથવા તો ખોળિયું મળ્યું હોય બ્રાહ્મણનું, તો એને જ બ્રાહ્મણ તરીકે જીવવું જોઈએ. ના, પરીક્ષિત મહારાજ ક્ષત્રિય હતા, હે ને, છતાંય જીવન કેવું? તો કે બ્રાહ્મણ ધર્મને અનુસરવા. કારણ કે then only you can be a motive to others and motive to yourself. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો, શ્રીમદ ભાગવતમ ભગવદ્ ગીતાનું અધ્યયન કરવું, આ બધું જે છે એ શું છે? ઇટ્સ અ બ્રાહ્મણ ધર્મ, રાઈટ? સ્લોલી આપણા વિચારોમાં પરિવર્તન આવે, આપણી વાણીમાં પરિવર્તન આવે, આપણા કર્મોમાં પરિવર્તન આવે. ધીસ ઇઝ બ્રાહ્મણ ધર્મ, રાઈટ? ચાહે કોઈ બી કુળમાં જન્મ્યા હોય, ચાહે તમારા માતા પિતા, પતિ પત્ની, બાળકો ચાહે કોઈ પણ રીતે જીવતા હોય,
પ્રભુ તો પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ કહેતા હતા કે કેટલા બધા મે બી કદાચ 80-90% લોકો જે કોઈ પણ આપણા વર્ગોમાં જોડાય છે, આ વખતે કંઈક 18,000 લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. મે બી 4-5 દિવસ પહેલાનો પ્રભુએ સ્ટેટસ મૂક્યું હતું, 18,000 લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને હજી બીજા તો ચાલુ જ છે. પ્રભુ કે મોટા ભાગના જે હોય છે એવા ફેમિલીમાંથી આવે કે જે ફેમિલીમાં માંસાહાર કે મદ્યપાન જે છે એ બહુ કોમન ભારતમાં થઈ ગયું છે ને હવે, ઇટ ઇઝ વેરી કોમન. પણ સ્ટીલ સડનલી આઈ મીન ધે ફીલ કે નહીં, મારે હાયર લાઈફ જીવવી છે, મારે હાયર ટેસ્ટ ડેવલપ કરવો છે. દે સ્ટાર્ટ ચેન્ટિંગ હરે કૃષ્ણ અને સ્લોલી દે ટ્રાન્સફોર્મ ધેમસેલ્વ્સ, રાઈટ. તો કોઈ પણ સંજોગોમાં થઈ શકે છે. એવું ક્યારેય નહીં માનવું કે મારી આજુબાજુમાં અથવા મારે જ્યાં જન્મ થયો છે ત્યાં વાતાવરણ આવું છે એટલે હું ન કરી શકું, નહીં. પરીક્ષિત મહારાજ જે છે એ ક્ષત્રિય હતા પણ બ્રાહ્મણ ધર્મને અનુસરવા માટે બ્રહ્મણ્ય સત્ય સંધસ્ચ, રાઈટ, રામો દાસ રથી હતા. તો એવું એમનું જીવન હતું. અને પ્રભુપાદ આપણે પહેલા પણ વાત થઈ છે, પ્રભુપાદે કીધું ઇસ્કોન ઇઝ વોટ, ઇસ્કોન ઇઝ મેકિંગ પીપલ બ્રાહ્મણ. અત્યારની સોસાયટી હેડલેસ સોસાયટી છે, કારણ કે લોકોને બ્રાહ્મણત્વ કે સત્વગુણમાં રહેવું કે ભક્તિ કરવી એ લોકોને જેને કહેવાય કે પ્રત્યેનો ઝુકાવ નથી હોતો. એટલે એ ઝુકાવ ના હોય એવા લોકો કેવા આવે, શરીરના બાકીના અંગોમાં આવે, હાથ પગ કે એ બધું કાર્ય કરી શકે. હા, અંગો મહત્વના છે, પરંતુ માથા વગર ચાલે ના ચાલે. એટલે લિમિટેડ લોકો જે છે એ આ ફોલો કરી શકે છે. પ્રભુપાદ કહે છે ઇવન 5% લોકો પણ કૃષ્ણ કોન્શિયસ બનશે તો આખી પૃથ્વીના બધા જ જીવો નો તારણહાર થઈ જશે. ઇવન ઓનલી 5%, રાઈટ. that is the power of becoming કૃષ્ણ કોન્શિયસ. ભક્ત બનવાનું, કૃષ્ણ કોન્શિયસ બનવાનું આ એક શક્તિ છે. તમને ખબર નથી કેટલો બધો ઉદ્ધાર થઈ જાય ઘણા બધા જીવોનો, રાઈટ. તો આ હેડ બનવાનું છે આપણે બધા. વી આર ઓલ ધીસ હેડ્સ. દાખલા તરીકે પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ તમે જુઓ તો એમના માતા પિતા છે, એમના ફાધર હતા આઈ થિંક હી વોઝ અ ડોક્ટર અને મધર હાઉસવાઇફ, અને હી સ્ટડીડ અ લોટ, મિડલ ક્લાસ ફેમિલી. અને મોસ્ટલી તો હી વુડ હેવ એન્ડ અપ બીઇંગ અ કર્મી, રાઈટ, કે કમાઈને પોતાનું ભરણ પોષણ કરે એવું. પણ એમને આ માર્ગ પકડ્યો અને કેટલા બધા લોકોને હવે તો કંઈક આઈ થિંક 8 કે 9 લાખ લોકો સુધી પહોંચી ગયા. એટલા બધા લોકોના જીવનને સ્પર્શ કરી શક્યા અને ઘણા બધા લોકોનું જીવન લગભગ કમ્પ્લીટ ટ્રાન્સફોર્મ થઈ ગયું. અને ઇવન એમના માતા પિતા હવે તો ફૂલ ટાઈમ ડેડિકેટેડ ટુ કૃષ્ણ કોન્શિયસનેસ. ઇવન માતા પિતા પણ ટ્રાન્સફોર્મ થઈ જાય. કેન યુ ઇમેજિન? હે ને, કેટલું બધું પરિવર્તન આવે છે. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે આ રીતે આપણે જીવવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને પ્રભુપાદ જે છે એ બધા જ મહાનુભાવોના જીવન વિશે કે છે. સ્વાકુ મહારાજ, મનુ મહારાજ, ભગવાન રામ, પછી આજનો જે શ્લોક છે એમાં એમને શિબી રાજા, પછી દુષ્યંત, ભરત મહારાજ, એ બધાના વિશે એમને આપણને આપી દીધું. એટલે આપણે બીજે ક્યાંય જવાની જરૂર પડતી નથી. આપણને અહીંયા જ બધું પીરસી દે છે. અને આ બધા મહાન લોકો જે છે એમના વિશે જાણવાથી આપણને પણ આપણા અંદરમાં સુસુપ્ત રહેલી મહાનતાને બહાર કાઢવાની એક તક, એક પ્રેરણા પ્રાપ્ત થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. ગુરુદેવ કી જય. જય. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે હરે. દંડવત પ્રણામ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ, પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી, પ્રણામ. પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુ. ગઈકાલે પાઠક માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી અને કીર્તિકુમાર પ્રભુજી આ 3 જણાએ કરી દીધેલું. સૌથી પહેલા શું નામ બોલ્યા? મીમાંસા પાઠક માતાજી. મીમાંસા પાઠક માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી અને કીર્તિકુમાર પ્રભુ, કુમાર બારૈયા પ્રભુજી. તો આપણે આ સર્વને, અને ઇનફેક્ટ મારું પણ નામ છે, મેં પણ કરી છે સેવા, તો હું આપ સર્વને વિનંતી કરું છું. મીમાંસા પાઠક માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા અને કીર્તિકુમાર બારૈયા પ્રભુ અને માને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં
નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય તે માટે આપણે બધા સાથે એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.